હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. આગળ આપણે સંયુક્ત રાષ્ટ્રો એટલે કે યુએન એના વિશે છે એ સમજૂતી મેળવી હતી. ત્યારબાદ જોયું હતું વિશ્વ સંસ્થાની જરૂરિયાત શા માટે છે. આજે આપણે જોઈશું સંયુક્ત રાષ્ટ્ર સંઘ યુનોનો ઉદ્ભવ, કે જે સંયુક્ત રાષ્ટ્ર છે એનું ઉદ્ભવ છે એ ક્યાં થયો હતો એના વિશે આપણે સમજૂતી મેળવવાની છે. જો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઇબ કરજો. સંયુક્ત રાષ્ટ્ર સંઘ છે એને યુનોનો ઉદ્ભવ તો વિશ્વને યુદ્ધના ભયમાંથી મુક્ત કરવા માટે રાજપુરુષોએ કમર કસી હતી. કે વિશ્વયુદ્ધ આપણે જોયું હતું, પ્રથમ વિશ્વયુદ્ધ અને દ્વિતીય વિશ્વયુદ્ધ. આ બંને વિશ્વયુદ્ધ છે એ બહુ ભયાનક હતા, જેના લીધે છે ઘણો છે એ વિનાશ છે એ સર્જ્યો હતો. એ વિશ્વયુદ્ધ છે તો એના ભયમાંથી, કે બધા લોકો એનાથી ડરતા હતા, એ ભયમાંથી મુક્ત કરવા માટે જે મોટા મોટા નેતાઓ હતા, જે મહાપુરુષો હતા, તે લોકોએ છે ઘણી બધી મહેનત કરી હતી. તે સમયના અમેરિકાના પ્રમુખ રૂઝવેલ્ટના પ્રયાસોથી એક વિશ્વ સંસ્થાની યોજના ઘડવામાં આવી. કે કોના પ્રયાસોથી છે તો અમેરિકાના પ્રમુખ હતા. અમેરિકાના પ્રમુખ કોણ હતા? રૂઝવેલ્ટના પ્રયાસોથી છે એક વિશ્વ સંસ્થા, કે વિશ્વમાં એક એવી સંસ્થા હોવી જોઈએ જેના લીધે છે કે જે વિશ્વયુદ્ધના ભયમાં જે દેશ રહે છે એ એના ભયમાંથી મુક્ત થાય. એ માટે એની વિશ્વ સંસ્થા ઘડવા માટેની એક યોજના ઘડી. અને ઈસવીસન 1945માં 24 ઓક્ટોબર ઈસવીસન 1945 ના રોજ વિશ્વ શાંતિ અને વિશ્વ પ્રજાના કલ્યાણના હેતુથી સંયુક્ત રાષ્ટ્ર સંઘની સ્થાપના થઈ. એટલે કે સંયુક્ત રાષ્ટ્ર સંઘની સ્થાપના છે એ ક્યારે કરવામાં આવી? તો પ્રથમ તો આપણે એ પ્રશ્ન નીકળે કે કોના પ્રયત્નોથી, કોના પ્રયાસથી છે આ વિશ્વ સંસ્થા છે એ સ્થાપવામાં આવી હતી? તો અમેરિકાના પ્રમુખ રૂઝવેલ્ટના પ્રયાસોથી. ક્યારે? તો કે 24 ઓક્ટોબર ઈસવીસન 1945 ના રોજ વિશ્વ શાંતિ માટે, આખા વિશ્વમાં છે એ શાંતિ સ્થપાઈ રહે, વિશ્વના જે લોકો છે એ પોતાના એ લોકોના કલ્યાણના હેતુથી છે એ સંયુક્ત રાષ્ટ્ર સંઘની છે એ સ્થાપના કરવામાં આવી હતી. હવે જે સંયુક્ત રાષ્ટ્ર સંઘ છે તો સંયુક્ત ને આખો જે રાષ્ટ્ર સંઘ છે એને ટૂંકમાં છે એ યુનો કહેવામાં આવે છે, કે એને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? યુનો. એટલે કે એનું ફૂલ ફોર્મ શું છે? તો યુ એટલે કે યુનાઇટેડ, એન એટલે કે નેશન્સ અને ઓ એટલે કે ઓર્ગેનાઇઝેશન. યુનો એટલે કે યુનાઇટેડ નેશન્સ ઓર્ગેનાઇઝેશન. એને ઇંગ્લિશમાં છે એ નામ આપવામાં આવ્યું છે. પહેલા કે જ્યારે એની સ્થાપના થઈ હતી, એટલે કે 24 ઓક્ટોબર 1945 ના રોજ જ્યારે એની સ્થાપના હતી, ત્યારે એને ઇંગ્લિશમાં યુનાઇટેડ નેશન્સ ઓર્ગેનાઇઝેશન એટલે કે યુનો નામથી છે એ ઓળખવામાં આવતું હતું. હવે આ સંસ્થા એટલે કે હાલમાં આ સંસ્થા છે એ યુએન ના નામે ઓળખવામાં આવે છે. કયા નામે ઓળખવામાં આવે? કે તો કે યુએન. યુ એટલે કે યુનાઇટેડ, એન એટલે કે નેશન્સ તરીકે ઓળખાય છે. સંયુક્ત રાષ્ટ્રો યુએનની સ્થાપના છે, કે જ્યારે યુએનની સ્થાપના છે એટલે કે સંયુક્ત રાષ્ટ્ર સંઘની જે સ્થાપના કરવામાં આવી હતી 24 ઓક્ટોબર 1945 ના રોજ, ત્યારે તેમાં છે સભ્ય રાષ્ટ્ર, કે જે એક વિશ્વના છે તો વિશ્વ માટેની એ સંસ્થા હતી. તો વિશ્વના જેટલા પણ દેશો છે એ દેશો છે એમાં એની રીતે છે એ જોડાતા હોય છે. તો જ્યારે આ સંયુક્ત રાષ્ટ્ર સંઘની સ્થાપના કરવામાં આવી ત્યારે એમાં 51 સભ્ય રાષ્ટ્રો છે એ જોડાયા હતા. કે એમાં કેટલા દેશ છે એ જોડાયેલા જોવા મળતા હતા? તો કે 51 દેશો છે એ સંયુક્ત રાષ્ટ્ર સંઘમાં છે એ જોડાયેલા જોવા મળતા હતા. પરંતુ હાલમાં એટલે કે ઈસવીસન 2011 મુજબ, ઈસવીસન 2011 મુજબ છે એ સંયુક્ત રાષ્ટ્ર જે વિશ્વ સંસ્થા છે એમાં સભ્ય સંખ્યા છે 193 સુધી પહોંચી ગઈ. શરૂઆત ક્યાંથી હતી? 51. જ્યારે 2011માં એ સંખ્યા ક્યાં પહોંચી ગઈ? તો 193 સુધી છે એ એની સભ્ય સંખ્યા છે એ પહોંચી ગઈ. હવે જે સંયુક્ત રાષ્ટ્ર છે તો એ સંયુક્ત રાષ્ટ્રનું વડુ મથક છે એ ન્યુયોર્કમાં આવેલું છે. ક્યાં આવેલું છે? તો કે સંયુક્ત રાષ્ટ્ર છે એ ન્યુયોર્કમાં છે એ જોવા મળે છે. એના પછી
યુએનના મહામંત્રીની મુદત કે યુએન છે તો એ જે સંયુક્ત રાષ્ટ્ર છે તો એમાં છે એ જે મહામંત્રી હોય છે એની મુદત છે એ 5 વર્ષની જોવા મળે છે. કેટલા વર્ષ સુધી એ શાસન છે એ કરી શકે છે એટલે કે સત્તા સ્થાપી શકે છે. તો કે 5 વર્ષ સુધી છે એ પોતાની મુદત છે એ જોવા મળતી હોય છે. હવે આફ્રિકામાં આવેલ દક્ષિણ સુદાન યુએન નો 193 નો છે એ સભ્ય દેશ બન્યો. એટલે કે છેલ્લે છે એ સંયુક્ત રાષ્ટ્રમાં કયો દેશ જોડાણો હતો? 193 સભ્ય દેશો જોવા મળતા હતા ઈસવીસન 2011 મુજબ. તો એ છેલ્લો દેશ કયો છે? તો આફ્રિકામાં આવેલ કયો આવે? દક્ષિણ સુદાન છે એ દેશ છે એ 193મો સભ્ય દેશ છે એ બન્યો હતો. હવે યુએન ની સત્તાવાર ભાષાઓમાં કઈ કઈ ભાષાઓ જોવા મળે છે? તો એમાં ભાષાઓમાં અરેબિક, ચાઇનીઝ, અંગ્રેજી, ફ્રેન્ચ, રશિયન અને સ્પેનિશ આટલી ભાષાઓનો છે એ સત્તાવાર ભાષાઓમાં યુએન તરીકે છે એનો સમાવેશ થતો જોવા મળે છે. હવે એના પછી છે યુએનના હેતુઓ. હવે યુએન ની સંસ્થા છે એ સ્થાપવામાં આવી કે વિશ્વ શાંતિ અને પ્રજાના હેતુના કલ્યાણ અર્થે. તો એના જે હેતુઓ છે તો એના હેતુઓ ક્યાં ક્યાં છે? એ સંસ્થાઓના હેતુ ક્યાં જોવા મળે છે? તો એના હેતુઓ તમે જુઓ તો પેલું છે આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતી જાળવવી. આંતરરાષ્ટ્રીય એટલે શું? એક દેશ છે તો કોઈ એક દેશની વાત કરવામાં આવેલી નથી. અહીં બધા દેશની વાત કરવામાં કે દેશમાં જેટલા પણ દેશો છે એમાં શાંતિ અને સલામતી છે એ સ્થપાય રહે. જો શાંતિ અને સલામતી હશે તો કોઈ યુદ્ધ થશે નહીં. કોઈ પણ દેશમાં છે તો એ યુદ્ધ બાબતે છે એ ભય પણ જોવા મળશે નહીં. બીજું છે સભ્ય દેશો વચ્ચે મૈત્રી ભાવના કેળવવી. તો જે સંયુક્ત રાષ્ટ્ર એટલે કે યુએન ના જે સભ્યો દેશો છે કુલ આપણે 193 સભ્ય દેશો છે તો એ 193 જેટલા પણ સભ્ય દેશો હોય છે એ બધા દેશો વચ્ચે છે મૈત્રી ભાવના છે એ જળવાવી જોઈએ. એના પછી આંતરરાષ્ટ્રીય આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક અને માનવીય પ્રશ્નોનો નિકાલ કરવો. તો આંતરરાષ્ટ્રીય છે તો કોઈ પણ દેશમાં છે આર્થિક હોય, સામાજિક હોય, સાંસ્કૃતિક હોય કે માનવીય કોઈ પણ પ્રશ્ન હોય છે તો એ પ્રશ્નના નિકાલ કરવા માટે છે એ આ સંસ્થાની છે એ સ્થાપના કરવામાં આવેલી છે. એના પછી બધા જ લોકોના માનવ હકો અને મૂળભૂત સ્વતંત્રતા પ્રત્યે માનની લાગણી ઉત્પન્ન કરવા સહકાર સાધવો. કે બધા જ લોકો છે તો બધા જ લોકોને જે માનવ હકો પ્રાપ્ત થાય છે, જે મૂળભૂત સ્વતંત્રતાઓ આપણને મળેલી છે એ માનની લાગણી પ્રત્યે છે એ લાગણી ઉત્પન્ન કરવા છે એકબીજા લોકોએ છે એકબીજાને છે એ સહકાર આપવો જોઈએ. આ એના છે એ હેતુઓ જોવા મળતા હતા. હવે છે કે એ હેતુ સિદ્ધ કરવા માટે હવે એ હેતુ સિદ્ધ કરવાના છે તો અહીંયા જે 4 હેતુઓ આપેલા છે એ સિદ્ધ કરવા માટે એને અંગોને સિદ્ધ કરવા માટે એના મુખ્ય છે કે સંયુક્ત રાષ્ટ્રના મુખ્ય 6 અંગો આવેલા છે. કેટલા અંગો જોવા મળે છે? તો કે 6 અંગો જોવા મળે છે. એ 6 અંગનો આપણે છે એ ટૂંકમાં છે એ પરિચય મેળવીએ. તો એમાં અહીંયા છે આપણે સંયુક્ત રાષ્ટ્રના અંગો. તો સંયુક્ત રાષ્ટ્ર છે તો સંયુક્ત રાષ્ટ્ર આપણે એટલે કે યુએન. યુએન એટલે યુનાઇટેડ નેશન્સ. હવે એના જે 6 અંગો છે તો કે ક્યાં ક્યાં? તો એમાં પહેલું છે સામાન્ય સભા. પ્રથમ અંગ કયું છે? સામાન્ય સભા. બીજું છે સલામતી સમિતિ. ત્રીજું છે આર્થિક અને સામાજિક સમિતિ. ચોથું વાલીપણા સમિતિ. પાંચમું ન્યાયની આંતરરાષ્ટ્રીય અદાલત અને છઠ્ઠું સચિવાલય. આ છે એ સંયુક્ત રાષ્ટ્રના અંગો છે એ જોવા મળે છે. એટલે એમ પૂછવામાં આવે કે સંયુક્ત રાષ્ટ્રના અંગો કેટલા છે? ક્યાં ક્યાં? તો કુલ 6 છે. સામાન્ય સભા, સલામતી સમિતિ, આર્થિક અને સામાજિક સમિતિ, વાણીપણા સમિતિ, ન્યાયની આંતરરાષ્ટ્રીય અદાલત અને સચિવાલય. આ એના છે એ અંગો જોવા મળે છે. હવે અહીંયા આપણે અંગ ઉપર તમે જુઓ એટલે એક અહીંયા આપેલું છે તો એ છે શું સિદ્ધ કરવા માંગે છે? એનું કાર્ય શું છે? તો સામાન્ય સભા છે તો સામાન્ય સભાનું કાર્ય શું છે? તો વિશ્વના પ્રશ્નો પર ચર્ચા વિચારણા કરવા માટે સભ્ય રાષ્ટ્રોની બનેલી સભા. કે વિશ્વમાં જે પણ પ્રશ્ન હોય છે
તો સભા, સામાન્ય સભા એટલે શું કે જે પણ દેશો છે કે જે સભ્ય દેશો બનેલા છે તો એના પ્રતિનિધિઓ છે એ એક સાથે છે એ ભેગા મળે છે અને સભા બોલાવવામાં આવે છે. એમાં છે એ બધા દેશો ની છે એ ચર્ચા, જે પણ પ્રશ્નો હોય છે એ પ્રશ્નની છે એ ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. એવી રાષ્ટ્રની બનેલી એટલે કે સભ્યો રાષ્ટ્રની બનેલી સભાને શું કહેવામાં આવે તો કે સામાન્ય સભા છે એ કહેવામાં આવે છે. એના પછી બીજું છે આપણે સલામતી સમિતિ. તો સલામતી સમિતિનું કાર્ય શું છે તો આંતરરાષ્ટ્રીય સલામતીનું રક્ષણ કરવાની કામગીરી. આંતરરાષ્ટ્રીય એટલે કે જેટલા પણ દેશો છે એ બધા દેશોને સલામતી છે એ બધા દેશોમાં સલામતી જોવા મળે છે એનું રક્ષણ કરવાનું કાર્ય છે એ સલામતી સમિતિ કરે છે. ત્રીજું છે આર્થિક અને સામાજિક સમિતિ. એનું કાર્ય છે જગતની પ્રજાની આર્થિક અને સામાજિક સ્થિતિ સુધારવાનું કાર્ય. કે જગતની અંદર એટલે કે વિશ્વની અંદર જે પ્રજાઓ છે એ પ્રજાની આર્થિક અને સામાજિક જે પણ સ્થિતિ હોય છે, જો એ સ્થિતિ ખરાબ હોય તો એને સુધારવાનું કાર્ય છે એ કોણ કરે છે તો કે આર્થિક અને સામાજિક સમિતિ છે એ એનું કાર્ય કરે છે. એના પછી છે વાલીપણા સમિતિ. તો વાલીપણા સમિતિ છે તો એનું કાર્ય છે વિદેશી શાસન હેઠળના વિસ્તારોને સ્વાતંત્ર્ય પ્રાપ્ત કરવામાં મદદ કરનાર સમિતિ. કે વિદેશની શાસન હેઠળ જે પણ વિસ્તારો છે એ વિસ્તારોને છે પોતાની સ્વતંત્ર પ્રાપ્ત કરવા માટે, અમુક છે કે અમુક વિસ્તાર હોય છે એ બીજા દેશ પાસે હોય છે તો એ દેશ છે એ જે કોઈ એક દેશનો છે તો એના એ વિસ્તાર છે એ પોતાના દેશનો છે એ સ્વતંત્ર પ્રાપ્ત થાય એ માટે મદદ કરવા માટે છે એ વાલીપણા સમિતિની છે એ રચના કરવામાં આવેલી છે. એના પછી છે ન્યાયની આંતરરાષ્ટ્રીય અદાલત. તો ન્યાયની આંતરરાષ્ટ્રીય અદાલતનું કાર્ય શું છે તો કે જે સભ્ય રાષ્ટ્રો છે 193 જે સભ્ય રાષ્ટ્રો હતા એ સભ્ય રાષ્ટ્રો વચ્ચે ઝઘડા અથવા વિવાદોનું નિવારણ કરનાર સંસ્થા. તો જે સંયુક્ત રાષ્ટ્રમાં જેટલા પણ સભ્ય દેશો છે એની વચ્ચે કોઈ પણ ઝઘડા થયા હોય અથવા કોઈ પણ વિવાદ હોય તો આ બધાનું નિવારણ કરવાનું કાર્ય કોણ કરે છે તો ન્યાયની આંતરરાષ્ટ્રીય અદાલત છે એ એનું કાર્ય કરતી જોવા મળે છે. એના પછી છે સચિવાલય. તો સચિવાલયનું કાર્ય શું છે તો કે સંયુક્ત રાષ્ટ્રોના જુદા જુદા અંગોએ લીધેલા નિર્ણયનો અમલ કરવાનું કામ. તો કે સંયુક્ત રાષ્ટ્ર છે તેના જે જુદા જુદા અંગો છે, જેમ કે આપણે સંયુક્ત રાષ્ટ્રના 6 અંગો જોયા તો 6 અંગો એક સરખા જોવા મળતા નથી. કેવા છે તો કે અલગ અલગ જોવા મળે છે. તો એ જે અંગો છે એ અંગોએ જે પણ નિર્ણય લીધેલા છે, અત્યારે આપણે જોઈએ 5 અંગો છે, આ સચિવાલય છે એ 6થું અંગ છે, તો એ જે પણ 5 અંગો હતા એ 5 આગળના જે અંગોએ જે પણ નિર્ણય લીધેલા છે એ નિર્ણયનો અમલ કરવાનું કાર્ય છે એ સચિવાલય છે એ કરે છે.